નેક બહુ સ્ટીફ છે આખું. શું એટલે આખો દિવસ ડેસ્ક જોબ હોય છે ને એના કારણે આખું સ્ટીફ થઈ ગયું છે. છોડો. ફ્રી ફ્રી ફ્રી. રિલેક્સ. ડન. ચલો ઢીલો છોડો સાહેબ. ફ્રી. સેમ આ બાજુ ફ્રી. રિલેક્સ. સાવ રિલેક્સ. બોડી ઢીલું ઢીલું રિલેક્સ. ઓકે. કમરમાં છે ને L1 લઈને L5 પાંચ મણકા, પાંચે પાંચને અલગ અલગ આપણે પોપ કરશું. ચલો. L1 રિલેક્સ. યસ. L2 L3 L4 L5. બોડી રિલેક્સ. ફ્રી. યસ. દેટ્સ ગ્રેટ. હજી એકવાર રિલેક્સ. ઢીલું.